तो आ तरफ अन्य महत्वपूर्ण समाचार, गांधीनगर में हाई लेवल कोर कमिटी की मीटिंग शुरू थी चुकी है। गुजरात में लॉकडाउन अंगे आ बैठक में कोई निर्णय लेवाई शके छे, क्या प्रकारे निर्णय होई शके छे तेना पर सब कोई नी नजर। तो गुजरात में जारे सौथी वधु केसों की संख्या बहार आती होय, देश में गुजरात कोरोना वायरस संक्रमितों केस में बीजा नंबरे होय, त्यारे खास करीने स्थिति में क्या प्रकारे काबू मेळवो अने आवनारा समय में क्या प्रकार की छूटछाटो आपवी, आ तमाम बाबते आ बैठक में निर्णय लेवाई शके छे। मीटिंग शुरू थई चुकी छे, अनेक अधिकारी उपस्थित छे, नायब मुख्यमंत्री उपस्थित छे, तमाम लोकोनी हाजरी में महत्वपूर्ण निर्णय लेवाई शके छे। लॉकडाउन फोर में क्या प्रकार अनेक छूटछाट होई शके छे, आ दृश्यो एक्सक्लूसिव आप जोई रहा छो। मीटिंग ना आ दृश्यो छे के ज्यां अत्यारे शिक्षण मंत्री पण हाजर छे, नायब मुख्यमंत्री हाजर छे, गृहमंत्री हाजर छे, तमाम लोकोनी हाजरी में मुख्यमंत्री नी अध्यक्षता में आ बैठक योजाई रही छे। आ सीधा ज दृश्यो गांधीनगर ना। વધુ વિગતો સાથે જોડાયા છે સંવાદદાતા સોનલ અનડકડ। સોનલ, મીટિંગ શરૂ થઈ ચૂકી છે, કયા પ્રકારનો નિર્ણય આવી શકે છે? मीटिंग की जो बात करिए तो केंद्र सरकार की जो गाइडलाइन है प्रमाण तमाम जो निर्णय है लेवाई शके छे। केंद्र सरकार की गाइडलाइन जो कि हजी सुधी आवी नथी, पर राज्य सरकार जो अभ्यास अत्यारे करी रही है, जो निर्णय जो चर्चा अत्यारे बैठक में चाली रही है, तो मुख्यत्वे ये है कि ग्रीन ओरेंज और रेड आ त्रण जो झोन है तेमां क्या प्रकार की छूटछाटो आपवी, खास करीने लॉकडाउन फोर नो प्रारंभ थवाना भणकार हवे ज्यारे वागी रह्या छे त्यारे जोवानुं ए रहे छे कि कई रीते आमां जे निर्णय लेवामां आवे छे ते आवे छे। केम के तमाम झोन की जो बात करिए तो ग्रीन झोन में सौथी वधु छूटछाटनी एक जे संभावना छे ते हालना तबक्के जोवामां आवी रही छे। ओरेन्ज झोन और रेड झोन छे तेमां शरतोने आधीन नियमोने आधीन जे छूटछाट छे ते आपवामां आवी शके छे। खास करीने हवे जे निर्णय लेवाई शके छे ते ए छे के खानगी वेपार धंधाओ जे छे ते चालू करवा संदर्भे सरकार आजनी बैठकमां निर्णय लई शके छे। केम के आटला दिवसथी ज्यारे धंधा रोजगार बंद हता अने सौ लोको लॉकडाउनना कारणे घरमां बंद हता, आवश्यक चीज वस्तुओना संदर्भे बे दिवस पहेला ज અમદાવાદ અને ગાંધીનગરમાં લોકડાઉન હળવું કરવામાં આવ્યું છે, ત્યારે જે મુખ્યત્વે નિર્ણય લેવાઈ શકે છે તે એ સંદર્ભે જ છે કે જે ખાનગી વેપાર ધંધાઓ છે તેને ચાલુ કરવા સંદર્ભે કયા ઝોનમાં કયા પ્રકારની છૂટ આપવી। जी जी बिल्कुल सोनल, अत्यार सुधी ओरेंज और ग्रीन झोन में अनेक प्रकार की छूटछाटो आपवामां आवी छे। सवाल अहींया रेड झोन नो छे, कारण के अमदावाद होय, सूरत होय, वडोदरा होय, त्यां केसों की संख्या जे रीते वधी रही छे, लागी रह्यो छे के रेड झोन में कोई छूटछाट मळी शके? रेड झोन ने जो बात करिए भागोने तो सौथी महत्वनी बाबत ए छे के तेना माटे रेड झोन एटले के रेड कलर ज सूचवे छे के आ भयजनक विस्तार छे अने भयजनक विस्तार में कोई पण प्रकार की छूटछाट नी अपेक्षा पण राखी न शकाय। केम के रेड झोन में जे कोरोना नु संक्रमण छे ते सौथी वधु छे अने एटला माटे थईने ज तेने रेड झोन में समावेश करवामां आव्यो छे विस्तार नो, अने तेना पगले रेड झोन माटे छूटछाट नी कल्पना करवी कदाच हालना तबक्के मुश्किल गणी शकाय। केम के जे रीते अत्यारे कोरोनाना केसेस सतत वधी रह्या छे તે જોતા રેડ ઝોન હસ્તક જે વિસ્તારો મૂકવામાં આવ્યા છે ત્યાં સંપૂર્ણ લોકડાઉન કરતા જે અત્યારે આંશિક જે છૂટછાટ મળી છે આવશ્યક ચીજ વસ્તુઓના મામલે તે પૂરતી જ મર્યાદિત રહેશે, તેના કરતા વધારે છૂટછાટની અપેક્ષા રેડ ઝોન માટે હાલના તબક્કે ન રાખી શકાય। જી જી બિલકુલ સોનલ, રેડ ઝોનમાં તો કદાચ છૂટછાટ ન મળી શકે, પરંતુ ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં કયા પ્રકારની વધુ છૂટછાટ હોઈ શકે? અત્યાર સુધી ઉદ્યોગ ફેક્ટરીઓ શરૂ થઈ ચૂકી છે, પરંતુ નાના દુકાનદારો, નાના વેપારીઓ જે હવે સૌ કોઈ આશા રાખી રહ્યા છે પોતાના ધંધાને ફરીથી શરૂ કરવાની, ग्रीन झोन में फाल्गुनी सौथी वधु संभावना जोवामां आवी रही छे। केम के ग्रीन झोन एटला माटे ज ग्रीन झोन में विस्तार में समावेश करवामां आव्यो होय छे, केम के त्यां जे केस छे तेनी संख्या बिल्कुल नथी होती अथवा तो जे छे ते नहिवत होय छे, अने तेना कारणे तेनी ग्रीन झोन में सौथी वधु छूटछाटनी जे संभावना छे ते जोवामां आवी रही छे, अने तेमां सौथी वधारे संभावना जेम हमणां जे आपणे जणाव्युं तेम के धंधા રોજગારને શરૂ કરવા સંદર્ભે હોઈ શકે છે, કેમ કે નાના જે અંગત જે દુકાનો છે, પ્રાઇવેટ દુકાનો જે છે, ધંધા રોજગાર છે તે શરૂ કરવા સંદર્ભે હવે જે મુખ્યત્વે જે નિર્ણય લેવાનો છે આજની બેઠકમાં તે એના પર જ ભાર મૂકવાનો છે કે તે ધંધા રોજગાર જે છે તે શરૂ કરવા દેવા કે નહીં। ગ્રીન ઝોનની જો વાત કરીએ તો સૌથી વધુ સંભાવના ગ્રીન ઝોનમાં ધંધા રોજગાર શરૂ થવાની જોઈ શકાય છે। ઓરેન્જ ઝોનની જો વાત કરીએ તો ઓરેન્જમાં મીડિયમ કક્ષાના જે કેસોની સંખ્યા છે તે કહી શકાય, માટે ઓરેન્જ ઝોનમાં શરતોને આધીન છૂટછાટો મળી શકે છે, કેટલાક સમય પૂરતા જ ધંધા રોજગાર ખોલી શકાય અથવા તો અમુક સમય ની જે મર્યાદા છે તે સમય મર્યાદાને આધીન અને શરતોને આધીન જે છૂટછાટ છે તે ઓરેન્જ ઝોનમાં મળી શકે છે, અને રેડ ઝોનની જો વાત કરીએ તો રેડ ઝોનમાં છૂટછાટની કોઈ જ સંભાવના જોઈ શકાતી નથી। જી બિલકુલ સોનલ, વાત કરીએ બેઠકની, બેઠકમાં અનેક ઉચ્ચ અધિકારીઓ હાજર છે, ગૃહ સચિવ સંગીતા સિંહ હાજર છે, તો આરોગ્ય અગ્રસચિવ જયંતિ રવિ હાજર છે, શિક્ષણ મંત્રી હાજર છે, એટલે કે કહી શકાય કે આ બેઠક બાદ કોઈ મહત્વપૂર્ણ ગાઈડલાઈન બહાર પડી શકે છે ગુજરાત માટે?
કેન્દ્રની જે ગાઈડલાઈન છે ફાલ્ગુની તેના આધારે ગુજરાતની જે ગાઈડલાઈન છે તે ઘડવામાં આવી રહી છે. ખાસ કરીને શિક્ષણ મંત્રી સહિતના અને જે ઉચ્ચ નેતાઓ છે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક કરી રહ્યા છે, એટલે ચોક્કસપણે એક મહત્વની જે નિર્ણય છે તે આ બેઠકમાં લેવાઈ શકે છે. કેમકે જે રીતે અત્યારે પરિસ્થિતિ છે, પરિસ્થિતિનો તાગ જ મેળવવામાં આવી રહ્યો છે આ બેઠકમાં, અને ગાઈડલાઈન્સ જાહેર થઈ શકે છે ગુજરાત માટે. અને એ ગાઈડલાઈન્સમાં જે મુખ્યત્વે ફાલ્ગુની વાત કરીએ તો જે શરતો છે, એટલે કે કેટલીક શરતો અને કેટલીક સમય મર્યાદાને આધારે જે ત્રણેય ઝોનમાં જે છૂટછાટ આપવાની વાત છે તે ઉપર જ આજની બેઠકનું ફોકસ છે. અને બેઠક બાદ એ જ વસ્તુ સામે આવવાની છે કે ગાઈડલાઈન્સને આધારે કયા ઝોનમાં કેટલી છૂટછાટ મળે છે. જી બિલકુલ સોનલ, અત્યાર સુધી લોકડાઉન ત્રણ સુધી તો લોકોએ અનેક મુદ્દે સાથ સહકાર આપ્યો છે, સોશિયલ ડિસ્ટન્સ હોય કે પછી બહાર ન નીકળવાનું હોય, પરંતુ હવે જ્યારે લોકડાઉન ફોર આવશે ત્યારે લોકોનો સાથ સહકાર તેટલો મળી રહેશે? કારણ કે અનેક એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે લોકડાઉન ભંગના પરપ્રાંતિઓના. પરપ્રાંતિઓની જો વાત કરીએ ફાલ્ગુની, તો હમણાં જ આજે જે સાંજે ડીજીપી તરફથી એવો આદેશ કરવામાં આવ્યો છે કે ઓરિસ્સા જતી જે ટ્રેન છે તેને રોકી દેવામાં આવી છે વાવાઝોડાના પગલે, અને સાથે સાથે જ ઓરિસ્સા સરકાર તરફથી સહકાર મળતો ન હોવાને કારણે ઓરિસ્સાના જે પરપ્રાંતિઓ છે તેમને વતન જવા માટે થઈને હવે વધુ થોડા દિવસ રાહ જોવી પડશે તેવું ડીજીપી તરફથી જ નિવેદન કરવામાં આવ્યું છે. અને ખાસ અને કાયદો અને વ્યવસ્થાના પાલનની જો વાત કરીએ તો પોલીસ જે છે તે ખડે પગે છે, સાથે સાથે જ બીએસએફની પણ 8 કંપનીઓ ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં મૂકી દેવામાં આવી છે. અમદાવાદ સહિતના જિલ્લાઓમાં બીએસએફ પણ ખડે પગે છે, એટલે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સાચવવા માટે થઈને તમામ જે મહેનત છે તે સરકાર તરફથી અને પોલીસ વિભાગ તરફથી, સાથે સાથે જ વિવિધ જે કંપનીઓ છે બીએસએફ સહિતની તેમના તરફથી કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિમાં લોકોનો સહકાર તો અત્યાર સુધી જે મળ્યો છે તે મળી જ રહેશે, પણ પરપ્રાંતિઓને જ્યાં સુધીની વાત છે ત્યાં સુધી પરપ્રાંતિઓ માટે કદાચ હવે નવો જ નિર્ણય છે તે લેવાઈ શકે છે. કેમકે રોજ અત્યાર સુધીમાં ઘણા એવા પરપ્રાંતિઓ છે કે જેના માટે થઈને અત્યાર સુધી સરકાર તરફથી સતત વ્યવસ્થા કરવામાં આવી છે, બસની હોય કે ટ્રેનની હોય કે ગમે તે રીતે તેમને તેમના વતન પરત મોકલવા માટે થઈને ઓનલાઈન રજીસ્ટ્રેશન સહિતની પ્રક્રિયાઓ સરકાર તરફથી રજૂ કરવામાં આવી છે. પરપ્રાંતિઓ તરફથી ક્યારેક જે ઉચાટ છે તેમનો તે બહાર આવી જાય છે અને તેમના તરફથી કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ લેવામાં આવે છે. જે ઘટના રાજકોટમાં સામે આવી હતી, પરપ્રાંતિઓએ પત્રકાર પર હુમલો કર્યાની ઘટના સામે આવી હતી, એટલે આવી બાબતોમાં જ્યાં ટોળું એકત્રિત થાય છે ત્યાં લો એન્ડ ઓર્ડરની જે વ્યવસ્થા છે, કાયદો અને વ્યવસ્થા છે તે જોખમાઈ શકે છે તેવું ચોક્કસપણે બની શકે. પરંતુ જો વ્યક્તિગત રીતે અને નાગરિકોના સહકારની વાત કરીએ તો હજી સુધી ગુજરાતભરમાંથી નાગરિકોએ સહકાર આપ્યો છે. કેટલાક એવા વિસ્તારો છે ફાલ્ગુની, કેટલાક નાના એવા ગામો છે કલોલ સહિતને જે વિડીયો જે તે વખતે સામે આવ્યા હતા ગાંધીનગરમાં કલોલ ખાતેના, કે લોકો જે ગંભીરતા જોવા મળતી ન હતી, મહેસાણામાં પણ એ ઘટનાઓ સામે આવી હતી, પણ એકાદ એવી જે ઘટનાઓ છે તેને બાદ કરતા મોટે ભાગે લોકોએ સંપૂર્ણપણે સહકાર આપ્યો છે. અને હવે એવી અપેક્ષા પણ સરકાર રાખી રહી છે કે 31મી સુધી વધુ એક વખત લોકો આ જે લોકડાઉન છે તેમાં સહકાર આપે અને ઘરમાં જ રહે અને સુરક્ષિત રહે. જી બિલકુલ સોના, એ સવાલ એ પણ થાય છે કે જે પ્રમાણે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી અને ત્યારબાદ કદાચ એવા વિસ્તારો છે, એવા શહેરો છે કે જ્યાં સંક્રમિતોનો આંકડો વધી જવા પામ્યો છે, ત્યારે આ મુદ્દે પણ બેઠકમાં કોઈ નિર્ણય લેવાઈ શકે છે? ટ્રાન્સપોર્ટેશનની જો વાત કરીએ તો જે પરપ્રાંતિઓને લગતી વાત છે ફાલ્ગુની, ત્યાં સુધી જે ટ્રાન્સપોર્ટેશનને છૂટ આપવામાં આવી છે. અન્ય રાજ્યમાં ખાસ કરીને જે રજીસ્ટ્રેશન કરાયું છે પરપ્રાંતિઓનું તેના આધારે તેમનો જે વિસ્તાર છે, તેમનું જે રાજ્ય છે, તેને આધારે ટ્રેનની અને બસની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. એટલે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાની જો વાત કરીએ તો એ જ પૂરતી એ લાગુ પડે છે, પરપ્રાંતિઓની વ્યવસ્થા પૂરતી જ લાગુ પડે છે. અન્ય જિલ્લાથી બીજા જિલ્લામાં આવવાની જો વાત કરીએ ફાલ્ગુની, તો ઝોનના આધારે કદાચ જે છૂટછાટ છે તે મળી શકે છે કે કયો જિલ્લો કેટલો સંક્રમિત છે. અને ખાસ કરીને ફાલ્ગુની હવે વધુ ધ્યાન એ રાખવાનું રહે છે ટ્રાન્સપોર્ટેશનની જો વાત કરીએ તો, કે જે ગ્રીન ઝોન છે, ગ્રીન ઝોનમાંથી જો કોઈ રેડ ઝોનનો સંક્રમિત વ્યક્તિ જો ટ્રાન્સપોર્ટેશનના આધારે ગ્રીન ઝોનમાં પહોંચી જાય છે તો ગ્રીન ઝોન પણ ભવિષ્યમાં રેડ ઝોનમાં ફેરવાઈ શકે છે, અથવા તો ઓરેન્જ ઝોનમાં જઈ શકે છે, અથવા તો કોઈ એકાદો કેસ પોઝિટિવ ત્યાં નીકળી શકે છે. એટલે આ જે વ્યવસ્થા છે તેની હવે ખાસ આ જ વાત ઉપર ભાર મૂકવાનો છે ફાલ્ગુની, કે જે છૂટછાટ આપવાની છે તે કેવી શરતોને આધીન આપવાનું છે. કેમ કે જ્યારે રેડ ઝોનનો વ્યક્તિ જો બહાર નીકળવાની છૂટછાટ આપવામાં આવે છે અથવા તો કોઈને અંદર જવાની પરવાનગી આપવામાં આવે છે તો સૌથી વધુ જોખમી બની શકે છે. એ જ રીતે ગ્રીન ઝોનને જ્યારે ખુલ્લો મૂકવામાં આવે છે તો ત્યારે ક્યારેક ગ્રીન ઝોનની જે વ્યક્તિ છે તે અન્ય ઝોનમાં ન જતી રહે તે પણ ખાસ જોવાનું રહે છે. અગાઉ પણ આ બાબતના એક કિસ્સા સામે આવ્યા છે કે અમદાવાદથી ત્રણ યુવતીઓ જે છે તે જામનગર પહોંચી ચૂકી હતી અને જામનગરમાં તેના પગલે જે પોઝિટિવ કેસ સામે આવ્યા હતા. એટલે આવી ઘટનાઓ ન બને તેના માટે પણ તંત્ર તરફથી ખાસ નિર્ણય લેવામાં આવશે આજની બેઠકમાં. જી જી બિલકુલ સોનલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ.
तो गुजरात सरकार द्वारा आ हाई लेवल कोर कमिटी की मीटिंग चाली रही है, जिना दृश्यों आप मंतव्य न्यूज पर निहाड़ी शको। आ बैठक में अनेक उच्च अधिकारी हाजर है। नायब मुख्यमंत्री नितिन भाई पटेल, तो शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुड़ासमा, आरोग्य अग्रसचिव जयंती रवि और साथ ज गृहमंत्री प्रदीपसिंह जाडेजा, गृहसचिव, आ तमाम लोगों की हाजरी में आ बैठक चाली रही है। केन्द्र सरकार तरफ से गाइडलाइन बहार पड़वामां आवशे, ते गाइडलाइन ने आधार गुजरात में परिस्थिति ने ध्यान में राखी तमाम जोनवाइज कोई महत्वपूर्ण निर्णय लेवाई शके छे। आगामी समय में लॉकडाउन फोर में क्या प्रकार की छूटछाटो क्या जोन में आपवी तेना पर सौ प्रथम भार मुकवामां आवशे, कारण के जो ऑरेंज जोन, ग्रीन जोन और रेड जोन प्रमाणे मार्गदर्शिका बहार पाड़वामां आवशे तो ज त्यां संक्रमण अटकावी शकाशे। अने अत्यारनी आ परिस्थिति खास करीने रेड जोन जे छे तेमां कोईपण प्रकारनी छूटछाट मळवाना संकेतो नथी, परंतु ऑरेंज जोन, ग्रीन जोन के ज्यां नाना दुकानदारों, नाना व्यापारीओ पोतानी दुकान खोली शके छे, अनेक तर्क वितर्को चाली रह्या छे। बैठक बाद महत्वपूर्ण निर्णय आवी शके छे। गुजरात सरकार द्वारा आ महत्वपूर्ण बैठक के जेना दृश्यो आप मंतव्य न्यूज पर निहाळी रह्या छो। लॉकडाउन ने लईने आगामी समय में क्या प्रकार की छूटछाट आपवामां आवे, कारण के लॉकडाउन एक होय, लॉकडाउन बे होय, के लॉकडाउन त्रण होय, छेल्ला लॉकडाउन में अनेक प्रकार की छूटछाटो लोगों ने आपवामां आवी हती अने ते प्रमाणे फरीथी जनजीवन पुनः शुरू करवाना प्रयत्नों करवामां आव्या हता। आगामी समय में पण तेज प्रमाणेनी गाइडलाइन नक्की करवामां आवशे के धीरे धीरे फरी पाछु गुजरात ने धबकतू करवू, फरी पाछा धंधा उद्योग कई रीते शुरू करवा, लोकोने कया प्रकारनी सूचनाओ आपवी, लॉकडाउन में कया प्रकारनी छूटछाटो करी शकाय, हळवू करी शकाय, जेथी करीने गुजरात में जे लाखों उद्योगो आवेला छे ते धीरे धीरे पोतानी फरी एक वक्त शुरुआत करी शके, फरी एक वक्त पाटा पर आवी शके, आ तमाम लईने निर्णय लेवाई शके छे। आ बैठक में केन्द्र सरकार तरफ थी ज्यारे गाइडलाइन जारी करवामां आवशे ते गाइडलाइन मुजब गुजरात सरकार निर्णय लई शके छे। अने आ बैठक में अनेक लोकोना मत मतांतर पण लेवामां आवी रह्या छे, कारण के अनेक उच्च अधिकारी आ बैठक में हाजर छे, त्यारे तमाम लोकोना मत मतांतरो लेवामां आवी रह्या छे। तेमना तरफ थी पण अनेक मुद्दे जानकारी प्राप्त करवामां आवी रही छे के आगामी समय में कया प्रकार नो निर्णय लई शकाय। महत्वनुं छे के बैठक में अनेक उच्च अधिकारी हाजर छे, जेमां शिक्षण मंत्री होय, गृहमंत्री होय के नायब मुख्यमंत्री होय, आरोग्य अग्रसचिव होय, तमाम लोकोनी हाजरी में आ बैठक चाली रही छे। एटले के तमाम क्षेत्रे, आरोग्य क्षेत्रे अत्यारे क्या पड़कारो छे गुजरात सरकार सामे, शिक्षण क्षेत्रे क्या प्रकारनी परिस्थिति छे, आ तमाम वस्तुने एकजूट करीने एक महत्वपूर्ण निर्णय आवी शके छे। अत्यार सुधी लोकोए साथ सहकार आप्यो छे, आगामी समय में पण लोको लॉकडाउननुं चुस्तपणे पालन करे, सोशल डिस्टन्स जाळवे, आ तमाम प्रकारनी तकेदारी साथे लॉकडाउन फोर नो पण तेज प्रकारे अमल करे, अत्यार सुधी जे लोकोए साथ सहकार आप्यो छे तेवो ज साथ सहकार आगामी लॉकडाउन मां पण लोकोनो रहे ते माटे पूरता प्रयत्न गुजरात सरकार द्वारा अत्यारे चाली रह्या छे। मुख्यमंत्रीना अध्यक्षस्थाने अध्यक्षतामां बैठक योजाई रही छे, बैठकनी शुरुआत थई चूकी छे, अनेक प्रश्ने चर्चा करवामां आवी रही छे, परंतु राह जोवाई रही छे तो ते मात्र केन्द्र सरकारनी गाइडलाइननी। जे क्षणे केन्द्र सरकारनी गाइडलाइन नक्की थशे ते बाद ज गुजरात सरकार कोई निर्णय पर आवी शके छे के कया प्रकारनो निर्णय लई शकाय आगामी समयमां गुजरात माटे। खास करीने गुजरात में अनेक एवा विस्तारों जे रेड झोन में आवी रह्या छे त्यां कया प्रकारनी छूटछाटो आपी शकाय, अत्यार सुधी रेड झोन में कोईपण प्रकारनी छूटछाट नथी आपवामां आवी, सिवाय के जीवन जरूरियातनी वस्तुओ मळी रहे, परंतु अन्य कोईपण प्रकारनी छूटछाट नथी आपवामां आवी रही। एटले खास फोकस रेड झोन विस्तार में पण रहेशे, परंतु साथे साथे ते पण फोकस में रहेशे के त्यां कोरोना संक्रमितोनो जे आंकड़ो सामे आवी रह्यो छे ते आंकड़ो वधे नहीं, ते प्रकारनी छूटछाट नक्की करवामां आवे। અમારા સંવાદદાતા જોડાયા છે સોનલ અનડકડ. સોનલ, મીટિંગ ચાલી રહી છે, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, અનેક અધિકારીઓ ઉપસ્થિત છે, સૌ કોઈની નજર મીટિંગ પર ટકેલી છે, કારણ કે ગુજરાત માટે આ મહત્વપૂર્ણ મીટિંગ માનવામાં આવી રહી છે. રાતમાં લોકડાઉન 4 લાગુ થશે કે કેમ, અને જો થશે તો કેટલી શરતો થશે સાથે લાગુ પડશે તે ખાસ જોવાનું રહે છે. અને અત્યારે મંતવ્ય ન્યૂઝની સ્ક્રીન પર એક્સક્લુઝિવલી જે આ વિઝ્યુઅલ્સ જોવામાં આવી રહ્યા છે આ મીટિંગના, તે જોઈ શકો છો. આ બેઠક જે છે તે અત્યારે ચાલી રહી છે, 5 વાગ્યાથી આ બેઠકનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ અને પ્રદીપસિંહ જાડેજા સહિતના જે અને સાથે સાથે જ અધિકારીઓ પણ જે છે તેઓ પણ ત્યાં હાજર છે. અને આ બેઠકમાં સૌથી મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે લોકડાઉન 4 અંગે. લોકડાઉન 4 માં કયા પ્રકારની છૂટછાટો સાથે
પરવાનગી આપી વિવિધ ઝોનમાં તે ઉપર આ બેઠકમાં ખાસ તો ચર્ચા કરવામાં આવી રહી છે. ફાલ્ગુની રેડ, ગ્રીન અને ઓરેન્જ આ ત્રણ જે ઝોન છે તેમાં કયા પ્રકારે છૂટછાટો આપવી અને જો આપવી તો કઈ શરતોને અને કયા નિયમોને આધારે આપવી તેની ખાસ ચર્ચા કરવામાં આવી રહી છે. સૌથી વધુ ફાયદો જો થઈ શકે છે આ બેઠક પર તો તે છે ગ્રીન ઝોનને, કેમ કે લાંબા સમયથી ધંધા રોજગાર બધા બંધ હતા અને લોકો ઘરમાં ભરાયેલા હતા. ગ્રીન ઝોન એક એવો ઝોન છે કે જ્યાં કેસોની સંખ્યા નહિવત છે અથવા તો કે એક પણ કેસ નથી તેવા ગ્રીન ઝોનને છૂટછાટોનો સૌથી વધુ લાભ મળી શકે છે, જ્યાં પોતાના ધંધા રોજગાર પણ લોકો શરૂ કરી શકે તેવી એક છૂટછાટ કદાચ ગ્રીન ઝોન માટે જાહેર થઈ શકે. ઓરેન્જ ઝોનની જો વાત કરીએ તો જ્યાં મીડિયમ કક્ષાના એટલે કે થોડા ઘણા કેસીસ નોંધાયેલા છે તે જે વિસ્તાર છે તેનો ઓરેન્જ ઝોનમાં સમાવેશ કરાવશે. એટલે ઓરેન્જ ઝોનને શરતોને આધીન અને સમય મર્યાદાઓને આધીન છૂટછાટો મળી શકે છે તેવી એક સંભાવના હાલ તબક્કે લાગી રહી છે. અને રેડ ઝોનની જો વાત કરીએ તો રેડ ઝોનમાં છૂટછાટોને બિલકુલ અવકાશ દેખાતો નથી ફાલ્ગુની, કેમ કે સૌથી ખતરનાક જે વિસ્તાર ગણી શકાય, સૌથી વધુ સંક્રમિત જે વિસ્તાર ગણી શકાય તેનો સમાવેશ જ હંમેશા રેડ ઝોનમાં કરવામાં આવતો હોય છે. એટલે રેડ ઝોન માટે છૂટછાટની અપેક્ષા હાલની બેઠકમાં રાખી શકાય તેવું નથી, કેમ કે રેડ ઝોનમાં સંક્રમિતોની સંખ્યા સહિતના જે બાબતો છે તેને ધ્યાનમાં લેવામાં આવતી હોય છે અને તેના પગલે સંપૂર્ણપણે જે લોકડાઉન અથવા તો જે આંશિક લોકડાઉનની જે છૂટછાટો આપવામાં આવી છે તે સમયને આધીન આપવામાં આવી છે અને એના પગલે રેડ ઝોન જે વિસ્તાર છે તે લોકોને આજે આ બેઠક બાદ કોઈ છૂટછાટ મળે તેવી અપેક્ષા બિલકુલ નથી દેખાઈ રહી. પણ કેન્દ્ર સરકારની ગાઈડલાઈનને આધારે ધ્યાનમાં રાખીને જે નિર્ણય છે તે આજની આ બેઠકમાં લેવાઈ શકે છે અને એ સંદર્ભે જ અત્યારે હાલ ચર્ચા ચાલી રહી છે. જી બિલકુલ સોનલ, બીજી તરફ વાત કરીએ કે છૂટછાટોની સાથે સાથે સૌથી મોટો પડકાર સરકાર સામે તે જ રહેશે કે છૂટછાટો આપવામાં આવે તો સંક્રમણને અટકાવી શકાય તે પ્રકારની છૂટછાટો જ હોઈ શકે. સંક્રમણને અટકાવે તે પ્રકારની જે છૂટછાટ જે છે ફાલ્ગુની તે આપવામાં આવશે, કેમ કે ગ્રીન ઝોન જે છે તે સૌથી વધુ છૂટછાટવાળો વિસ્તાર હોઈ શકે, કેમ કે ત્યાં એક પણ કેસ નોંધાયો નથી અને તેના પગલે ગ્રીન ઝોન માટે સૌથી વધુ લાભકારક જે છૂટછાટો છે તે આપવામાં આવી શકે છે. પણ જો રેડ ઝોનની વાત કરીએ ફાલ્ગુની તો કોઈ જ અવકાશ રહેતો નથી. પણ ઓરેન્જ ઝોન એક એવો ઝોન છે કે જે આ શરતોને આધીન જે છૂટછાટ છે તે આપી શકાય છે અને ઓરેન્જ ઝોનમાં જે છૂટછાટો છે તે જે શરતોને આધીન નક્કી કરવામાં આવશે, કેમ કે ઓરેન્જ ઝોનમાં જે મીડિયમ કક્ષાના જે કેસો નોંધાયેલા છે, ઓછી સંખ્યાના જે કેસો નોંધાયેલા છે તેને આધારે જે આ નિર્ણય છે તે લેવામાં આવી શકે છે. જી જી બિલકુલ સોનલ, વાત કરીએ બેઠકમાં અનેક લોકો હાજર છે, જ્યારે સિનિયર લોકો હાજર હોય, આરોગ્ય અગ્ર સચિવ હાજર હોય, શિક્ષણ મંત્રી હાજર હોય, એટલે કે તમામ ક્ષેત્રોને આવરી લઈને કોઈ નિર્ણય આવી શકે છે. જી બિલકુલ ફાલ્ગુની, જે રીતે તમામ ક્ષેત્રોને કેન્દ્રમાં રાખી અને આજની બેઠકમાં નિર્ણય લેવામાં આવી રહ્યો છે, વિવિધ ધંધા રોજગાર અને ખાસ કરીને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને વિવિધ જે એસોસિએશનો છે તેઓ પણ હવે રજૂઆતો કરી રહ્યા છે, તેઓ પણ હવે માગણીઓ કરી રહ્યા છે કે આંશિક રીતે જે ધંધા રોજગાર છે તેને શરૂ કરવાની છૂટછાટ આપવામાં આવે. કેમ કે છેલ્લા ઘણા દિવસોથી 50 કરતા વધુ દિવસોથી જે આ લોકડાઉન છે તે ચાલ્યું આવે છે અને તેના પગલે જે પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે, લોકોના ધંધા રોજગારની જે પરિસ્થિતિ છે અને જે રીતે મંદીનો માહોલ અત્યારે વેપારીઓ તેમની નજર સમક્ષ જોઈ રહ્યા છે ભવિષ્યમાં, એટલે તેને આધારે અત્યારે એક સૌથી વધુ માંગ ઉઠી છે તેમના વ્યક્તિગત જે ધંધા રોજગાર છે તેને શરૂ કરવાની. પણ આ ધંધા રોજગાર પણ શરૂ કરવામાં જો ફાલ્ગુની વાત કરીએ તો જે ખાસ કરીને સલૂન્સ છે એટલે કે જે બ્યુટી પાર્લર છે તેને શરૂ કરવા માટે થઈને છૂટછાટ ન આપવામાં આવે તેવું બને, કેમ કે જે રેડ ઝોનનો વિસ્તાર છે અને ઓરેન્જ ઝોનના જે વિસ્તાર છે ત્યાં આ જે જે ધંધા રોજગાર છે બ્યુટી પાર્લર અને સલૂનને લગતા તેને છૂટછાટ નહીં જ મળે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે, કેમ કે સૌથી વધુ જે સંક્રમિત થવાનો ભય રહ્યો છે તે આ વ્યવસાયમાં રહી રહ્યો છે. સાથે સાથે જ જો પાનના ગલ્લા અને ચાની કીટલીઓની જો વાત કરીએ તો ગ્રીન ઝોનમાં તેને છૂટછાટ મળી શકે છે, પણ ઓરેન્જ ઝોનમાં કેટલીક શરતોને આધીન જે પાનના ગલ્લાઓ છે તેને શરૂ કરવામાં આવે તેવું બની શકે છે. પણ રેડ ઝોનની જો વાત કરીએ તો રેડ ઝોન માટે આવા એક પણ છૂટછાટની અપેક્ષા નથી રાખી શકાતી. જી બિલકુલ અસુનલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ગુજરાત સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી છે, મીટિંગમાં અનેક ઉચ્ચ અધિકારીઓ હાજર છે અને આવનારા સમયમાં ગુજરાત માટે અનેક નવા નીતિ નિયમો આવી શકે છે.